ધંધુ કાકા ભરાય છે ઓહો જોયા તા ખરા ઈવન અમને કે બલે થાય એ પેલી ભૂરી ભેંસ કોક સિલો તોડી નાખી સિલો તોડી નાખી છે તે રેમન હો મામા લેતા આ ડોસી લોહી પીજી મારું તો કે ખોરિયા ઈઓને તો મને કીધું તું એ ખરું કે આ રાતી ના હું પડ્યું મારે દંડો લઈને ઉતરાના કારણે ભેંસ નો ખોર નો બોન નાખી નાખે પણ ઓમાં એવું હોય તો કદાચ કોક જનાવર બનાવર ભારી ગયું હોય આ કોઈ સુંખરો બુંખરો કોઈ ભારી ગયું હોય એવું કોઈ હોય તો એ બી ફટ લઈ એ વાત હતી આપણે કોઈ ક્વેશ્ચન તને બીવરા તો આપણે ચેવા બી જઈએ કે હા શું થયું તો એને તો આપણને ના દેખાય પણ જનાવરને તો દેખાય જનાવરને દેખાય આત્મા પલિતો બધું દેખાય પણ આપણને ના દેખાય એટલે કદાચ છે ને આ વસંતાની ભરકી જે હે બુરી ભેંસ એટલે સીલો તોડી ના જે રોન ખબર નહીં હોય તે મને મળે આ રસ્તામાં તો મેં કીધું મેં મને ચોય દેખામાં આવશે બુરી ભેંસ પણ ભેંસમાં કોઈ પ્રોબ્લેમ લાગે છે મને પ્રોબ્લેમ લાગે પેલા કાકા દેખાતા નહીં જે બસ જાય રે એ રે ઓમ જાય ખોરતા તો મેં કીધું મને મળશે ને મને ચોય દેખામાં આવશે ને તો હું તમને ફોન કરી નંબર છે તારા જોડે નંબર નહીં મારા જોડે નંબર લેવાનું ભૂલી જઉં હું એવું ઉતારમાં તો પેલી વચ્ચે હું તો ડાચન તઈને તારા બહાર જોઉં તે મને તો એ જ રખવા થઈ ગયો હું તો ભૂલી જ જો નંબર લેવાનું સારું મને ચો જોયું એમ નહીં સારું તું મળે તો ઘેર મોકલજે તાર એ સારું હા બે દારૂ ભટકાય કરું છું પેટી છે બીડી હરકાપી છે હું તો બીરી પીતો જ નહીં કાકા ચોઈ લાવું પેટી માચીસ થઈ રહી છે તાલા જોરદાર આવી પણ તમે તો બે દાડા ફર કરો હો ભાઈ મારે ભૂરી ખોવાની છે પણ પેલા પાડોશી બાજુવાળા ખરા ને એ બધો તમારો ખોરી સી અને લાકડી લઈને ભાઈ ખોરો છે તમારો તે ઘેર જો ખાતો નહીં બધા ચિંતા કરતો હશે પેલો ભાઈ અમાર પાડોશી મારા છે ને હેડામાં એ ભાઈ ખોરવાની હરી છે વાત સાચી છે હા તે ખોરવાની એક રહી તે મને મળ્યા તા ખરા અમને કે ભેગા થાય તો તમે કહેજો મેં કહું સારું પણ તમે તો અત્યારે જ બોલ્યા ભાઈ હું કરું ઘેર બધા ચિંતા કરી ખાતો હોય નહીં કોઈ નહીં પેલા ભાઈ તો ચાલ ન ખોરવાની એક રહી એવું છે કરે ઘેર જ્યાં કે ના જવું ખબર અમને એવું છે ઓહો હારું હું ઘેર જવું બે અરે કાલનો રોટો નહીં ખાતો એટલે ઘેર જો હા આ બે દાડા ભૂરી કરી રહ્યા કે ઘેરે જતા નહીં કોઈ નહીં પણ આ રોહડી જાતનું શું કહેવાનું મારે મગજ પડી જાય કાકાને તો ખોરી થાક્યો વારો ટાઈમ થઈ ગયો છે વારું એ કરવું પડશે જવું તાર પેલા ટેબા પર ખોરવા કદાચ બલી તો ઠીક છે ને કે ભાઈ હું ઘેર જ નહીં થાકી ગયો છું હેડા તે નહીં પડે ખેતરમાં બત્તી હાલવા ગયો તો બત્તી ભૂલી ગયા હતા તે અને ડાચેન ને મારી દે અંધારી રાત છે ને બીક લાગે એવું છે તો એ હાડો બત્તી તો હાલીને આવ્યો ને અમે મારા અંધારામાં ઘેર જવું પડશે ભાઈ ચમ દોઢ નાખ્યા છી ચમ નાખ્યા હો દોઢ કોઈ હન પડી શકે હું ડાકે નો હું એ બધું ખેતરમાં હાલીને આવ્યો છું બીક ના માર્યો આ ફફડાટમાં ગાભો પડશે ફેરી ના ઉતરું ઘેર જવું હા ડાકેન મારી હારી ડાકેન ને તો રાહત હાર વાળ્યું છે આમાં મારે ઘેર જવું છે તો મારે શું કરવાનું બીકના મારે તમે ચેડે જાય છો ચેડે આવતી હોય નક્કી ના કહેવાય મારે નાખવું પડશે ડાકેન મારી હારી ચેડે આવે છે અમે શું કરવાનું આબાદ થઈ ઘેર જ નહીં જવાનું લઈ જાઉં હું એ બત્તી વગર જ આવ્યો છું હેડ તો મારા હું એ બત્તી વગર આવ્યો છું તમે હંગાત મળ્યા હો ને કે મારા બીક લાગો વાતો કરો છો ભાઈ અમે ડાકેરની વાત કરીએ હા ભાઈ બીન નાખ્યા હતા તે હાલથી હું એકલો ગીત આવતો હતો ખેતરમાં બત્તી હાલીને
તે લાઈટ નથી ત્યાં ભાઈ હંગાત થયા લાવ્યા ભાઈ દોડતા ને દોડતા આવતા કોક ભાડી જતા તે કાકા તમે તો કરતા હતા અમે કાલનું કાકા કાલનો તમે કરતા હતા મને એટલે આ જેરું ડોબું છે ને તે મારે તો ડોબાના અંગાથી ડોબું તો ઘેર મેલીને આવ્યો પણ આજે પાડી શીલો તોડીને નાખી છે. દિવસ કાકા આ ભાઈ કોઈ કાલે પેસ નહીં જતી રાત પાડી નહીં જી ભેંસ તો સવારમાં 4 વાગે આ ભાઈને મળ્યો ને તાને ઘેર લઈ જઈને પહોંચી દીધી ને આજ રાતથી મારું હારું ભૂરીની પાડી નાખી દઈ છે શીલો ભાજી. પાડી આમાં જંગલમાં શું મળશે અને તમે દાચન જોઈ ગયા હતા? આ ભાઈ ડાચીને જોઈ જતા મને કહેતા હતા હું અને તો મારી બોલાતું નહીં ડાચન જોઈ હા? બોલાતી નહીં બોલાતું નહીં ફફડતા હતા અને ભાઈ તો મારી હારીને કાલનો ફરું છું પણ મને તો સાહેબ પણ આ ભાઈ ભારી તો ફફડતા હતા હમણાં એકથી ફરા હું કે તો ડાચન જોઈ શકે એમને ફફડતા હતા હા? ઓહો એકથી ફરા હું તો ગોટો કરી અરે ભૂલ થઈ ગઈ. કાકા એ તો બોડું ફૂડ ભૂલ થઈ ગઈ યાર, ભૂલ થઈ ગઈ. દાચિયાન મેં કીધું આઈ દાચિયાન હે જબરું વાજી જી સસી અને દાચિયાન આઈ જો ડાચીન ડાચન નથી કરે અરે આ મું ભારી જેમ મારી હારી વારી મેં કીધું દાચિયાન છે ડાચીન દેખવાની નથી ને ડાચન જોઈને તમને ડાચન સપના તો અરે લોહી પીવાવાળી ઈમ લોક વાતો કરે છે ગામમાં તો હે ફૂટી ગયું ફૂટી ગયો આ રૂમાલ બધ્યો રૂમાલ બધ્યો કાકા એ બોડું ફૂડ નાખ્યું આ રોહડી જાતનું ઠેકાણું ને અને જેમ પેલું આ ગાયો દેહાઈ- નાલીને માલ ફોડું ફોડી ના આવી ગયો આખો તો. બોડું ફૂટી ગયું એમાં લોહી થઈ ગયું હું તો દવાખાને જવું પડે ટીસી દવાખાને જવું પડશે આમાં મારે હેડ તો. હાલો તા મારે તો મારા નેના છોકરાનું લોહી પીવાનું છે મારે તો નેના છોકરા તો મોટાનું લોહી છે આવું તો હું ના ચાખું ભાવ તો ના ચાખું એકદમ ખૂન મો ખૂન ને પ્યાસી ડાકન છું મારું ફોડું ફૂડ નાખ્યું છે બોલો ના હોય તો પૈસા લઈ આવીએ છીએ ને હા? જોડે છે પૈસા લઈ આવીએ મારે તો ફોડામાં એવું દુખાય ને ઝટકા એવા મારા ખબર ફાટી ગયું આખું લોહી કેટલું લેહાણી તું બેન પકડવું પડશે દેહાઈ ના ઘેર જવું પડશે ઘેર જઈને પૈસા ના આલે તો કેસ કરીને ગાટા આવે તો દેહાઈ નું પોડું ફોડ નાખું આજે હા તો જઈ જાય એનો દે જોડે હા ઘેર એના હાલો એના ઘેર જઈએ આ રીતે ના આવશો અલે આ ભાઈ તો પોડું કોકના ફૂટી બે ગયું હાર્ટ છે. એટેક આવી જાય હોય તો બીજું ત્રીજું આવી જ જાય ને આવે અલે તો પણ પોડું ફૂટી આ ગયું પોડું પેલા ફૂટી ગયું ભેંસો છે. વાળા પોડામાં ઠોક્યું તો પોડું જ ફૂટી ગયું છે ને એટલે બાકી જ નહીં મેળીને પાહુ હું આ ફોડવામ આ ફોડી નાખ્યું હું ના ના બાકી હે. કચાસ મિલિયત કેજો હું એ ફોડી નાખું હા નહીં અરે ભાઈ યાર તમે લાગે પૈસા લેવા જવાનું દે પૈસા લેવા જવાનું દેહાઈ જોડે હું ના ફોડું યાર આ તો હું તો મસ્તી કરતો હતો બાકી ના હું કોઈને ફોડું ના ફોડું હું તો વ્યવસ્થિત માણસ છું યાર હેડો હું અંગાથી આવું પૈસા લેવા અડધો ભાગ મારો હેડો હેડો એ તો હું અડધા લઈ લે ટેન્શન ના લે